વેલકમ ટુ જીનિયસ ક્લાસીસ. જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનો મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો આજે જરાક થોડોક દાખલો ચેન્જ છે. સમાંતર શ્રેણી ધોરણ 10 શાળામાં શૈક્ષણિક પ્રદર્શન માટે 7 ઇનામો રખાય છે. બરાબર છે. કુલ ઇનામ કેટલા? 7. કુલ 700 રૂપિયાની જોગવાઈ કરી છે. કુલ 700 રૂપિયાની જોગવાઈ કરી છે. પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા 20 ઓછા, તો પ્રત્યેક ઇનામની રકમ શોધો. એટલે પ્રિન્સિપલે શિક્ષકને બોલાવ્યો કે ભાઈ પટાવાળાને કીધું કે જે કંઈ મેનેજમેન્ટ કરે એ શિક્ષકને બોલાવ્યા. કીધું કે ભાઈ રમેશભાઈ, આ વખતે આપણે ઇનામ વિતરણ રાખવાનું છે, બરાબર છે. આ 700 રૂપિયા તમને આપું છું. આ 700 રૂપિયાની અંદર તમારે ઇનામ લાવવાના છે, બરાબર છે. તમારે 7 ઇનામો રાખવાના છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓને 7 ઇનામ આપણે આપવાના છે. કુલ 7 વિદ્યાર્થી હોશિયાર છે, ઇન્ટેલિજન્ટ છે, એ લોકો સારા ટકા લાવ્યા છે બોર્ડમાં. એ 7 વિદ્યાર્થીઓને આપણે ઇનામ આપવાનું છે, બરાબર છે. એટલે ઇનામની સંખ્યા કેટલી? 7. ને કુલ 7 ઇનામનો સરવાળો કેટલો છે? 700 રૂપિયા, બરાબર છે. અને બીજું નક્કી કહ્યું કે પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા 20 ઓછા. એટલે કે પહેલા નંબરનું ઇનામ માનો કે 100 રૂપિયાનું હોય તો બીજા નંબરનું ઇનામ 80 રૂપિયા, ત્રીજા નંબરનું ઇનામ કેટલું? 60 રૂપિયા. એમ 20 રૂપિયા 7 ઇનામના ઓછા. તો પ્રત્યેક ઇનામની રકમ કેટલી? માનો કે જો આ 7 વિદ્યાર્થી છે, આ હોશિયાર છે, એ લોકોને આપણે 1 2 3 4 એ લોકોને ટોટલ આપણે 7 ઇનામ આપવાના છે. એટલે પ્રિન્સિપલે ટીચરને કીધું કે બધા થઈને કેટલા રૂપિયા? 700 રૂપિયા. આ બધા થઈને 700 રૂપિયા આપણે શું આમાં વેચવાના છે, બરાબર છે. કુલ ઇનામની સંખ્યા કેટલી? 1 2 3 4 5 6 7. એનો મતલબ કે સંખ્યા કેટલી? 7. સંખ્યા કેટલી? 7. હવે પહેલા ઇનામ, આ બે ઇનામનો ગેપ કેટલો છે? 20. આ બેનો ગેપ કેટલો છે? 20. એટલે કે પહેલો ઇનામ માનો કે કેટલું હોય? 100 રૂપિયાનું હોય તો આ કેટલું હોય? 20 ઓછા એટલે કેટલા રૂપિયા? 80. આ કેટલા રૂપિયા? 60. આ કેટલા રૂપિયા? 40. આ કેટલા રૂપિયા? 20. ધારો કે હોય તો. અને કુલ સરવાળો કેટલો? 700. એટલે આપણે એવું શોધો કે દરેક વિદ્યાર્થીઓને ઇનામ કેટલા રૂપિયાનું મળ્યું હશે કે જેથી 7 નો સરવાળો કેટલો થાય? 700 થાય. અને મતલબમાં શરત એ કે પહેલા ને બીજા ને ત્રીજા ચોથા બધા વચ્ચેનો ગેપ કેટલા રૂપિયા? 20 રૂપિયાનો ગેપ હોવો જોઈએ. મિત્રો આટલું એક ખાલી રકમ છે, ઉદાહરણ છે. હવે આપણે મિત્રો દાખલો જોઈએ કે વિદ્યાર્થી કેટલા? 7. શાળામાં શૈક્ષણિક પ્રદર્શન માટે 7 ઇનામો, એટલે n બરાબર 7. n બરાબર કેટલા? 7, બરાબર છે. કુલ 700 રૂપિયાની જોગવાઈ કરી છે. એટલે 7 ઇનામનો સરવાળો કેટલો? 700 રૂપિયા, બરાબર છે. એનો મતલબ કે SN 7 લખો તો બી ચાલે અને S7 બી 7 લખો તો 700 ચાલે. કે S7 7 ઇનામનો સરવાળો 700. 7 ઇનામ સરવાળો 700. પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા 20 ઓછા. એનો મતલબ શું? D બરાબર 20 ઓછા એટલે શું? -20. માનો કે પહેલું ઇનામ 100 હોય તો બીજું કેટલું? 20 ઓછા એટલે 80. ત્રીજું ઇનામ 20 ઓછા એટલે 60. તો આ બે વચ્ચેનો ગેપ કેટલો? 20 ઘટે એટલે શું? -20. એને શું કહેવાય? D. એટલે કે પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા 20 ઓછા. એટલે પહેલું કરતા બીજું 20 ઓછું તો એને શું કહેવાય? તફાવત, ગેપ, બાદબાકી. કેટલો થાય? -20. 20 ઘટે એટલે D બરાબર શું? -20, બરાબર છે. તો એમ કહે છે કે પ્રત્યેક ઇનામની રકમ શોધો. એટલે આ કે આપણે પહેલું ઇનામ શોધો, બીજું ઇનામ, ત્રીજું ઇનામ. એટલે કે પહેલા ઇનામ શોધી કાઢે તો બધા ઇનામ મળી જશે. એટલે એનો મતલબ કે આપણે એ શોધીએ, બરાબર છે. કુલ ઇનામની સંખ્યા 7. પ્રિન્સિપલે શિક્ષકને બોલાવ્યો કે લેવ રમેશભાઈ, આ 700 રૂપિયા 7 10મા ધોરણના હોશિયાર છોકરાને આપણે ઇનામ આપવાનું છે. 700 રૂપિયાની અંદર તમારે 7 ઇનામ લઈ આવવાના. મતલબમાં શરત એક જ છે કે તમારે પહેલા કરતા બીજા ઇનામનું 20 રૂપિયા ઓછું, બીજા કરતા 30-20 ઓછું. એટલે બધામાં 20-20 નો ગેપ ઓછો હોવો જોઈએ. એટલે ટોટલ સંખ્યા કેટલી? 7. n બરાબર 7. કુલ 7 વિદ્યાર્થીનો સરવાળો, ઇનામનો સરવાળો કેટલો છે? 700 રૂપિયા. અને બે ઇનામનો તફાવત કેટલો છે? 20. તો આપણે દરેક ઇનામ કેટલા રૂપિયાનું છે તે શોધવા માટે આપણે પહેલા ઇનામની રકમ શોધીએ તો દરેક ઇનામની રકમ મળી જાય. તો એ બરાબર શોધો. ચાલો અહીંયા કોણ ખબર છે? પહેલા SN નું સૂત્ર મૂકો. n/2 2a +
n-1d બરાબર છે. એમાં n કેટલા છે 7 મૂકો, d કેટલા છે -20 મૂકો અને sn કેટલા 700 એટલે sn અહીંયા મૂકી દઈએ કેટલા 700 મૂકી દઈએ. કુલ સરવાળો n પદોનો સરવાળો એટલે કે 7 પદોનો સરવાળો કેટલો 700 એટલે sn s7 એટલે n બરાબર 7 અને sn જ કહેવાય. sn કે તો પણ ચાલે એટલે sn બરાબર કેટલો 700, n કેટલો 7 એટલે 7/2, a કેટલો શોધવાનો એટલે 2a પ્લસ n-1d, n કેટલા શોધવાના થોડા કઈ, n કેટલા 7 ઇનામની સંખ્યા એટલે 7 - 1 એટલે કેટલા 6 અને d કેટલો -20, બે ઇનામનો તફાવત એટલે કુલ 700 રૂપિયાનો કુલ ઇનામનો સરવાળો. કુલ ઇનામની સંખ્યા 7, પહેલી ઇનામ શોધવાનું છે. કુલ ઇનામ 7 - 1 6 અને બે ઇનામ વચ્ચેનો ગેપ -20. ચાલો એટલે આ કા જાય ઉપર 7 દો 1400 રૂપિયા, 7 2a - 6 દુ 120, 6 દુ 12 -120, 2a બેઠા -120 અને 7 બેઠા. ચાલો હવે શું કરીએ, 7 કા જાય નીચે, 7 કા જાય નીચે એટલે 1400/7 બરાબર 2a - 120. હવે કેટલા થાય 1400 7 નીચે આવે 2a - 20, 7 દુ 14 એટલે કેટલા આવે 200, 7 દુ 14 બે મિનિટ ચડાવી દેવાના બરાબર છે બરાબર 2a - 120, 700 એટલે કે 200 + 1400 એટલે 7 દુ 14 એટલે બે ને બે મિનિટ ચડાવી દેવાના 2a - 120. હવે મિત્રો શું કરીએ, હવે 120 ક્યાં જાય આ સાઈડ જાય એટલે માઈનસ છે આ સાઈડ શું પ્લસ એટલે કરવાનું 200 + 120 બરાબર 2a. હવે 200 - 120 આ સાઈડ પ્લસ 120 બરાબર 2a. ચાલો હવે શું કરીએ, ચાલો હવે 200 + 120 320 બરાબર 2a. 200 - 120 આ સાઈડ પ્લસ 120, 220 + 120 બરાબર 320 બરાબર 2. ચાલો 2 કા જાય નીચે એટલે પહેલું ઇનામ કેટલા રૂપિયાનો આવ્યું 160 રૂપિયાનો બરાબર 16 દુ 32, 120 + 120 200 + 120 320, બે બેઠા બે ગુણાકાર ભાગાકાર 320 ભાગ્યા એટલે 160. એનો મતલબ કે પહેલું ઇનામ શિક્ષક રમેશભાઈ જોયું, દુકાનમાં ગયા શોરૂમમાં દુકાનમાં ગયા ઇનામવાળી દુકાનમાં, કીધું કે ભાઈ પહેલું ઇનામ લાવ્યા કઈ 160 રૂપિયાનું પહેલું ઇનામ. ચાલો બીજું ઇનામ એના કરતા 20 રૂપિયા ઓછું તો કે બીજું ઇનામ કેટલું 140. ચાલો ત્રીજું ઇનામ 20 ઓછું એટલે કેટલું 120. ચોથું 100 રૂપિયા, 80 રૂપિયા, 60 રૂપિયા, 1 2 3 4 5 6 અને છેલ્લું કેટલું 40. આ રીતે દરેક ઇનામની સંખ્યા મિત્રો આવી ગઈ. દરેક ઇનામની શું આવી ગઈ સંખ્યા આવી ગઈ. ચાલો પહેલું ઇનામ 160, એના કરતા 20 ઓછા એટલે 140, એના કરતા 20 ઓછા એટલે ત્રીજું ઇનામ 120, એના કરતા 20 ઓછા એટલે ચોથું ઇનામ 100, એના કરતા 20 ઓછા એટલે પાંચમું ઇનામ 80, એના કરતા 20 ઓછા એટલે છઠ્ઠું ઇનામ 60, 20 ઓછા એટલે 40. હવે બધાનો સરવાળો કરો તો મિત્રો 700 રૂપિયા થઈ જશે. સાથે 7 ઇનામ રમેશભાઈ દુકાનમાં ગયા, દરેકને 20 રૂપિયા ઓછા કરીને 7 ઇનામ લઈ આવ્યા. જોયું સરવાળો જોઈ લો, સરવાળો થશે જો આ બેનો સરવાળો કેટલો 16 કેટલો 300, 160 + 140 300, 300 + 120 કેટલા થાય 420, કેટલા થાય 420. મિત્રો અહીંયા દેખાતું નથી બરાબર છે. હવે મને તમને કહેવું તો જો 160 + 140 કેટલા થાય, જરાક જગ્યા હું જોઈ લઉં અહીંયા ગણીએ જોજો 160 + 140, 160 + 140 કેટલા થાય 300. ચાલો 300 + 120 420, 420 + 100 520, 520 + 80 600, 600 બરાબર 600 + 60 660,
બરાબર 660 વત્તા 40 કેટલા 700 થઈ ગયા 700 તો આ રીતે 660 વત્તા કેટલા થાય 700 એટલે પહેલું નામ 160 માં 140 ઉમેર્યો તો 300 માં 120 ઉમેર્યો ત્રીજું ઇનામ ઉમેર્યો તો 420 400 નો ચોથા ઇનામનો કિંમત ઉમેર્યો તો 520 520 માં પાંચમા ઇનામ 80 ની કિંમત મૂકો તો 600 માં છઠ્ઠા ઇનામ 60 રૂપિયા ઉમેર્યો તો 660 માં 40 ઉમેર્યો તો 700 એમ કુલ આ બધાનો સરવાળો કેટલો 700 રૂપિયા એટલે આપણે શોધવાનું છે કે દરેક ઇનામની કિંમત શોધો તો કે ભાઈ 160 140 120 100 80 60 40 એ દરેક ઇનામની કિંમત બરાબર છે તો મિત્રો આશા રાખું છું કે આ ચોક્કસ તમને દાખલો આવડી ગયો હશે ઉદાહરણ આપ્યું છે 100% આવડી ગયો હશે થેન્ક યુ વેરી મચ